नमो वायण नमो वजायण नमो लवे सवसाहुण सोपंचनमुकारो सवपावपणासनो मंगलानं च सवे परमं भवै मंगलम् नमो अरिहंतारं नमो सिद्धारं नमो आयुरियारं नमो वज्जायारं नमो लोवे सवसाहुणं एसो वंचनमुकारो सवपावपणासनो मंगलानं च सवे नमो अरिहंतारं नमो सिद्धारं नमो आयुरियारं नमो वज्जायारं नमो लोवे सवसाहुणं एसो वंचनमुकारो सवपावपणासनो मंगलानं च सवे परमं भवै मा। आज सोमवार तारीख 15 मई 2017 पूज्य महोपाध्याय श्री यशोजी जी महाराज सरकृत श्री अध्यात्मसार प्रपंच अधिकार डर आत्मनिश्चय अधिकार બાકી છે શું બાકી છે કઈ વ્યવહાર ને પ્રાણી ના સમૂહ વગેરે ના ભેદથી તથા જન્માદિની વ્યવસ્થાથી આત્માનું પરસ્પર વિવિધપણું માને છે. બરોબર એ જ ને? હા બોલો. એમ નથી ત્યાં, એટલે ધ્યાન અને કાસુર ની બે વ્યાખ્યા કરી, અથવા તો ધ્યાન અને સમાધિ ની બે વ્યાખ્યા કરી. સમાધ ધ્યાન એટલે એકાગ્રતા,
ઉપયોગનો એક જ વસ્તુની અંદર અલંબન જે લીધું હોય એમાં એકાગ્ર બનવું, એકાગ્ર બીજા બધાને ગૌણ કરી દેવું અથવા છોડી દેવું, એને એકાગ્રતા કહેવાય, ધ્યાન છે. સમાધિને સમગ્રતા, ઉપયોગ ત્યાં આખો આત્માના સર્વદેશની અંદર ફેલાઈ ગયો છે. એટલે હવે ના ના એટલે જ કીધું ને કે ધ્યાનનું પરિણામ સમાધિ છે. ધ્યાનનું પરિણામ કે આવશ્યક છે, એકાગ્ર કર્યો તમે ઉપયોગ, એ પરમાથી ખેંચ્યો ઉપયોગ, તો એકની અંદર આવી અને પછી સમગ્ર આત્માના પ્રદેશમાં ફેલાઈ જાય છે. અત્યારે શું ખંડ ખંડ છે આપણો ઉપયોગ, આપણી વિચારસરણીની અંદર જે જે પદાર્થો આપણને સમય સમય જે આવ્યા કરે છે તે આપણો ઉપયોગ ખંડિત થાય છે. તે ખંડ ખંડ ઉપયોગને અખંડ સ્વરૂપે લઈ જવો તો કેવી રીતે લઈ જવો, તો કે આત્મામાં જ એ અખંડ સ્વરૂપ બની શકે. ધર્માસ્તિકા અધર્માસ્તિકા આકાશાસ્તિકાની અંદર તો એક છે, અખંડ છે, પણ ત્યાં આપણો ઉપયોગ પ્રસરી ના શકે, કેમ કે એ તો અરૂપી છે. તો અને પૃથ્વીની અંદર તો ખંડ જ છે અને એમાં આપણો ઉપયોગ હોય છે, માટે ખંડ ખંડ છે, ખંડિત છે. તો હવે ત્યાંથી ઉપાડી અને જયારે આત્માની અંદર એકાગ્ર કરીએ છીએ તો ત્યાં જયારે એકાગ્ર બન્યો તો ત્યાં આખા આત્માના પ્રદેશમાં જે પ્રસરી જાય, જયારે ઉપયોગ ત્યાં સ્થિર થઈ જાય, સ્થિત થઈ જાય, એ સમાધિ છે. એ તો એક આવશ્યક છે. કાયસ્વર ની કાયાનો ઉત્સર્ગ, કાયા છોડી દીધી એટલે કાયા અને કાયાને લગતી બધી જ વસ્તુઓને માંથી ઉપયોગ ખેંચી લીધો, એટલે પૂતગલ માંથી જ, સમગ્ર પૂતગલ માંથી ઉપયોગ. બાકી તો ઉપયોગ તો પૂતગલમાં જ છે, અનધિકાળી સંસારીનો ઉપયોગ પૂતગલમાં જ છે, તો પૂતગલમાં છે માટે ખંડિત છે. તો હવે એને અખંડ આત્મ સ્વરૂપની અંદર લીન કરવો હોય તો કરવું, એટલે એને કાયસ્વર ને લીન કીધું. ઉપયોગની લીનતા એને કાયોત્સર્ગ કીધું, ઉપયોગનો અંત પ્રવેશ એકાગ્ર થઈને એ ધ્યાન કીધું, એને અંતર્મુખ કરવો એ સ્વાધ્યાય કીધું. તેમજ સ્વાધ્યાયમાં પણ ચાર દ્રવ્યથી છે કે જે આપણને નિમિત્તરૂપ બને છે અને અનુપ્રેક્ષા ભાવ છે, માટે અનુપ્રેક્ષામાંથી અનુભૂતિમાં વાંચના પૃચ્છના પરાવર્તના અને ધર્મોપદેશથી તમે અનુભૂતિમાં નથી જઈ શકતા. Listen until you do your own self. તમે પોતે અનુપ્રેક્ષા કરો તો અનુભૂતિમાં જઈ શકો. વેદન, હા વેદન, અનુભૂતિનો અર્થ આત્માની અનુભૂતિ. બીજાને તમે અનુભવી શકતા નથી તો બીજાને તમારા જ્ઞાનમાં જણાય છે. આપણે એમ કહીએ કે હું આને જાણું છું, ખરેખર એવું નથી. તમને તમારા જ્ઞાન પ્રકાશની અંદર આ વસ્તુ જણાય છે, પ્રજ્ઞાનથી અને મિથ્યાત્વના હાજરીથી જીવ એમ કે હું આને જાણું છું, હું આને જાણું છું. સેમ દરેક પાંચે ઇન્દ્રિયો વડે જે આપણે ભૂતગળનું તમે જુઓ ને, ભૂતગળના જે લક્ષણો છે એ જ પાંચ ઇન્દ્રિયોના કાર્ય છે. તે તો સમજાય છે. જો એ એટલે ઇન્દ્રિયોને બંધ કરવાની વાત કરી અને ઉપયોગને વાળવો, ઉપયોગને વાળવા માટે સ્વાધ્યાય છે. અંતર્મુખ બાહ્યમુખને બદલે પછી અંદર અંત પ્રવેશ કરે, ધ્યાનની અંદર એકાગ્ર બને તો અંત પ્રવેશ કરે. કયો સ્તરની અંદર લીનતા છે, ઉપયોગનું ઉપયોગીની અંદર લીન થઈ જવું. લીન થવું એટલે એક મેક થઈ જવું, એક રૂપ થઈ જવું, પછી એ ઉપયોગ બીજે ક્યાંય જાય નહીં. તો એ અવસ્થા જે છે એ તમે કહું, તમે પહેલાના જમાનામાં આપણે ત્યાં પિત્તળના વાસણો હતા
અને જે માસરમાં આપણે રસોઈ કરવાની ને એને આપણે કલઈ કરાવતા હતા. એને ખ્યાલ થોડા ઘણા જૂના માણસોને ખ્યાલ હતો, નવા નહીં ખ્યાલ હતો. તો તમને જો ખ્યાલ હોય તો ગરમ કરે છે વાસણને, પછી એની પાસે એક રોડ હોય છે કલઈનો, બરાબર. એને એ શું કરે છે, એ ખાલી એ રોડને એ ગરમ વાસણ એમાં ટચ કરાવે છે, બરાબર. પછી શું કરે છે, પોતાની પાસે જે કઈ છે એને આખને ફેલાવી દે છે. દિસ ઇઝ એક્ઝેક્ટલી વોટ હેપન્સ. ધ્યાનની અંદર એ કલઈ જે છે એકાગ્રતા, પછી એને ફેલાવી નાખે, આખું ચકચકાટ થઈ જાય, એમ આત્મા ચકચકાટ થઈ જાય. ચકચકાટ કરવો છે ને આત્માને, પેલા ગરમ કરવો પડે, તપાવવો પડે, તપથી તપાવવો પડે એને. તપમાં બારે પ્રકારને લેવાનો, આપણે તપ કહીએ એટલે ઉપવાસ કરવો પડશે, મારે આંબેલ કરવી પડશે, એકાસન કરવું પડે. ભાઈ એ તો પાર્ટ ઓફ, એક વન ઓફ ધ 12 છે, કરવું જરૂરી છે, પણ મારે બાર તપ લઈ લેવાનું. એમાં છેલ્લું તપ જે છે એ પરિણામ છે, 11 તપ તો કરે છે, એમાં 10 ખાસ. જે બાહ્ય તપ જે છે એ તો ભૂમિકા બનાવે છે આપણી, અંતર તપની માટેની ભૂમિકા બાહ્ય તપમાં થાય છે. અને અંતર તપની અંદર પહેલા 3 જે છે એ બી એક ત્રિપદી છે, અને પછી ત્રિપદી છે કારણ ત્રિપદી અને કાર્ય ત્રિપદી, એમ સમજાવે છે, બરોબર. તમારો આજે પ્રશ્ન મળ્યો ભવ્ય અભવ્ય ને જાતિ ભવ્યનો અને તથા ભવ્યત્વનો અને પરમ પારિણામિક ભાવ. આમ તો સમગ્ર બધા આત્માની અંદર પડેલો છે, પણ એની જે મેનિફેસ્ટેશન છે, આવિર્ભાવ છે, એ જુદી થાય છે. એટલે એટલું સમજવાનું કે ધીસ ઇઝ અ મેનિફેસ્ટેશન. ના, એટલે એક્ઝેક્ટલી અલાયક ખરા, પણ મૂળ મધ્રવ્યથી પોતાના, પણ એનો જે આવિર્ભાવ જે છે એ જુદો જુદો છે. આવિર્ભાવ એટલે શું? મેનિફેસ્ટેશન. હાઉ ડીઝ ઇટ મેનિફેસ્ટ ઇન ડિફરન્ટ જીવ? દરેક જીવની અંદર એ કઈ રીતે આવિર્ભાવ થાય છે, પરમ પારિણામિક ભાવ? તો કે આ રીતે થાય છે, એકમાં ભવ્ય રૂપે થાય છે, ભવ્ય જીવ છે, અભવ્ય રૂપે થાય છે, તીર્થંકરનો આત્મા હોય વિશિષ્ટ છે, તથા ભવ્ય. તો એ રીતે એનું મેનિફેસ્ટેશન છે, એટલે એ ભેદ નથી. સમજ્યા? ભેદ કોને કહેવાય? કે મૂળમાં ભેદ હોય એને ભેદ કહેવાય. બહારનો જે ભેદ છે તે માત્ર વ્યવસ્થા છે, અવસ્થા નથી. અવસ્થા તો એક જ સરખી છે. હા, પણ એટલે પારિણામિક ભાવે અવસ્થા છે, પણ એની વ્યવસ્થા શું છે? તો કે એ ભવ્ય રૂપે છે, અભવ્ય રૂપે છે, એમ તથા ભવ્યત્વ જેનો પરિપાક પામ્યો છે એ રૂપે બી છે, અને વિશિષ્ટ તીર્થંકરનું દળ છે, એમ સમજો. એટલે ટૂંકમાં એ મેનિફેસ્ટેશન છે. કોઈ પણ વસ્તુનું મેનિફેસ્ટેશન અલગ અલગ હોય છે, કે મૂળમાં વસ્તુ એક છે, એક હોય. આમ તો દરેકનું અલગ છે, અનન્ય. સમજણો? તો એ એમ કે છે કે નિશ્ચય નથી, તો સિદ્ધાંતની દ્રષ્ટિએ જોઈએ તો સર્વ જીવમાં એક સરખો આત્મા રહેલો છે. હવે આમાં વાત આવી, એક જ સરખો આત્મા છે, કોઈ ભેદ નથી, પણ એનું મેનિફેસ્ટેશન જુદો છે. કોઈ મનુષ્ય રૂપે છે, કોઈ દેહ રૂપે છે, કોઈ નારકી રૂપે છે, કોઈ તેલેન્જ રૂપે છે, અને મનુષ્યમાં પણ ભેદ છે. વેદના પ્રમાણે ભેદ છે. તમે કયા ગામના? તો એ પ્રમાણે ભેદ પડે ને, ગામના પ્રમાણે ભેદ પડે કે નહીં? એટલે મૂળની અંદર વસ્તુ એક છે, પણ એને વ્યવહારથી તમારું નામ જુદું હોય, વ્યક્તિ તરીકે ઓળખ તમારા નામથી છે, પણ નામ એ તમે નથી.
ગામ એ તમે નથી, પણ ગામથી ઓળખ છે તમારી. એટલે ગામની સાથે તમારું જોડાણ કેવી રીતે થયું? તમે ગામના હો એટલે એ જોડાણ તમારું થયું, તો તમે ગામના છો એમ ઓળખાય ને. હવે આ ભાઈ ક્યાંના? દહેગામના. આ ભાઈ કોના? કે કપડવંજના. આ ક્યાંના? તો કે રાધનપુરના. એમ ભેદ પડે ને. એ ભેદ કેવી રીતે પડે છે? એ વ્યવહાર છે. એમ સમજાય. કયું? કયા ભેદ? આ ભેદ મેં બતાવ્યો તમને, એ કર્મને કારણે છે. બરોબર. પણ પારિણામિક ભાવની વાત બહેર કરી ને તો એમાં તો આત્માની જ વાત છે. પણ એનું એનું પણ મેનિફેસ્ટેશન જે છે, આવિર્ભાવ રૂપે જે છે, એમાં ભેદ જે પડે છે એ કઈ કઈ રીતે ભેદ પડે છે? પારિણામિક ભાવ તો દરેક જીવમાં છે, દરેક દ્રવ્યમાં છે. પરિણામ દ્રવ્યમાં છે, પણ એનો ભેદ તો ખરો ને. પોતાનો પારિણામિક ભાવ જુદો છે, જીવનો જુદો છે. આત્માનો પણ. તો આત્માના પરિણામિક ભાવની અંદર જે ભેદ પડે છે, એ ભેદ કઈ અપેક્ષા? તો કે ભેદ આ રીતે છે. ભવ્ય જીવ છે, અભવ્ય જીવ છે, દુર્ભવ્ય જીવ છે, જાતિ ભવ્ય જીવ છે. આ ભેદ જે પડે છે એના મેનિફેસ્ટેશન કારણે છે. એ રીતે એનો આવિર્ભાવ થયો છે. એ જ ભાવનો, પારિણામિક ભાવનો આવિર્ભાવ કઈ રીતે થયો છે એ જીવમાં, એ પ્રમાણે એનો ભેદ પડે. હા, બધા જે પારિણામિક ભાવના જે ભેદો પડ્યા છે બધા ત્રિકાળ સમજવાના. કર્મ સાપેક્ષ નથી. આ પારિણામિક ભાવ કર્મ નિરપેક્ષ છે. માટે હવે બાકીના જે ભાવ છે એ બધા કર્મ સાપેક્ષ છે. તો એમાં તો તમને ઓબ્વિયસલી કર્મને પ્રમાણે ભેદ પડવાનો છે. બેસે છે. ઔદેહિક ભાવ જે છે એ કર્મ સાપેક્ષ છે. તો જેવો જેવો ઉદય છે એ પ્રમાણે જીવ બને છે. તો એ કર્મ પ્રમાણે બન્યું ને. તો કર્મ ને સાપેક્ષ એ ભાવ થયો. પણ પારિણામિક ભાવમાં કર્મની સાથે કોઈ લાગ્યો પડે કે નથી? કર્મ નિરપેક્ષ છે, સ્વતંત્ર છે. કેવડે ને સર. હવે બીજું શું કે જ્યાં કર્મ સાપેક્ષ બને એ ભાવ, એ કર્મ દૂર થતાની સાથે એ પણ ચાલ્યો જાય. એટલે ટેમ્પરરી છે, કામ ચલાવું છે. ઇવન દેટ ઇઝ ગોઈંગ ટુ ગો, ઇટ્સ નોટ ગોઈંગ ટુ સ્ટે ફોર એવર. એ પારિણામિક ભાવ જે છે એ સ્ટે ફોર એવર, ફોર એવર નું છે. એટલે આપણે ધ્યાન કરવું છે જયારે, ધ્યાન ઇન ધ સેન્સ કે આપણે જયારે સાધના કરવી છે ત્યારે આ પારિણામિક ભાવ તરફની આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. કે જેની અંદર કોઈ ફેરફાર જ શક્ય નથી, કોઈ ફેરફાર છે. એટલે જે વસ્તુ અચળ છે એમાં તમારું ધ્યાન તમે કરો, તમે તમે પોતે અચળ બની શકો. કે જે આત્માનો સ્વભાવ છે, આત્માનો સ્વભાવ સ્થિરતા છે, અચળ. જે ચલિત નથી થતું તે એ આત્મા છે. પણ ચલિત કેવી રીતે થાય છે? પૂતગળના સંયોગે. અને પૂતગળ સંયોગ કેમ? તો કે પૂતગળનો પોતાનો સ્વભાવ ચલિત ચલામાન છે. માટે હવે તમે પૂતગળનો આશરો છોડી દો, પૂતગળનો આધાર છોડી દો, તો તમે સ્થિર જ છો. બેસો. પૂતગળના આધારે આપણે જીવીએ છીએ. હા, હવે પૂતગળના આધારે જીવીએ છીએ તો પૂતગળ જેમ ચંચળ છે, પૂર્ણ ગલન, સળન પડન, વિધ્વંસન, એમ તમે પણ એક પણ બનો છો. આપણે કહે છે ને કે ઘણા લોકો કેવા હોય કે જેવો જેવો જગતનો પ્રવાહ એ પ્રમાણે બદલાયા કરે. નથી બધા ઘણા હવા જેમ ચાલે એ પ્રમાણે. આપણે ઇવન આપણો ખોરાક, વસ્ત્ર આ બધું કેમ ચાલે છે? જગતની હવા પ્રમાણે ચાલે છે. એક ને એક ફેશન તમારી હોય, માનો 20 વર્ષ પહેલા જે ફેશન હતી એ ફરી વાર આવે તો આપણે શું કહીએ છીએ? કે હવે એ
પાછી ફરી ફરી આવી છે, એટલે હવે અત્યારે નવી ને, હવે તમારે એ નવી છે માટે તમારે હવે એને અપનાવવાની. 20 વર્ષ પહેલાની જેમ તમે 10 વર્ષ પહેલા જુઓ, એટલે આ જૂનવાણી છે. એ જ વસ્તુ છે ને, પેલા આપણે ત્યાં ગરીબો હોય કે વાઘરી હોય કે એ જાતના જે નીચું કોમણા હોય એ ફાટલા વસ્ત્ર રહેતા હતા, બરાબર. બિચારા હતા જ નહીં એમની પાસે, ફાટલા જ વસ્ત્ર મળતા હતા, ખરું. અને હવે એ ફાટલા વસ્ત્રોને ડિઝાઇનર ક્લોથ ગણી અને લોકો ભરપૂર પૈસા આપે છે. હે, આ અહીંથી ચોટી ફાટલા આવ્યો તો મેં તો કીધું, ત્યારે જોયા, મેં કીધું હા આ ફાટલા લોકો કોઈ ફાડી નાખ્યા લાગે છે, કીધું તો કે ના મેં કોઈ કઈક આતો આવી રીતે ફેર્યા લોકો, અને એના પૈસા વધારે પાછા. સજાના પૈસા ઓછા, ફાટલાના પૈસા વધારે. બોલો શું હે, એટલે વાઘરી જેમ ભરવાનું, અને વાઘરી સારા કપડા પહેરે, દરજી ભૂલ કરે ફેશન, અને રસોઈયો ભૂલ કરે એટલે નવી વાનગી, એમ જ ને. કેવું તો તમારું એ જ હતું ને, હા. આ બધી બધી વાનગીઓ કેવી કેવી રીતે નીકળી, બધી નવી નવી, તમને શું લાગે છે? બધાને બીજાના ઉત્પત્તિ છે, બીજામાંથી નીકળ્યું છે, નહી ભૂલ કરી, કોઈને ખબર ના પડી તો કે આ નવી વાનગી બનાવી છે આજે, અને આપણે તેવા પાછા બોટ ને સ્વીકારી લીધી, આપણે કઈ ખબર પડે, શું કહ્યું છે, સ્વીકારી પણ લીધી અને ટેસ્ટી ખાધી પણ કરે, કઈ ફરિયાદ નહીં, આપણે ફરિયાદ તો કરતા જ નથી હોતા. કર્મના ક્ષયથી થયો ને ઉત્પન્ન થયો ને, કર્મ નિરપેક્ષ, કર્મ સાપેક્ષ, ક્ષયિક ભાવ કર્મ દૂર થવાથી થયો ને, તો કર્મ સાપેક્ષ છે ને. હા, અત્યારે સત્ય પરમાત્માને બે ભાવ હોય, ક્ષયિક અને, પણ ક્ષયિક ભાવ છે એ, પણ એ ઉત્પન્ન થયેલો ભાવ છે, અને પારમિક ભાવ એ કાયમનો ભાવ, એમ બે ફરક કરો, પણ ગણાય રીતે. હા, એક્ઝેક્ટલી, પારિણામિક ભાવ અનાદિ અનંત કહેવાય, અને ક્ષાયિક ભાવ સાદી અનંત, બરોબર બરોબર. પરંતુ સંસારના સર્વ જીવોનું વાસ્તવિક સ્થૂળ અવલોકન કરીએ તો તેમાં મુખ્ય બે ભેદ જોવા મળે છે. ભૂતગ્રામમાં એટલે પ્રાણીઓના સમૂહમાં કેટલા ભેદ, કેટલા બધા ભેદો દેખાય છે, વળી એક જ જીવમાં પણ જન્મથી મૃત્યુ પર્યંત પણ કેટલા બધા ભેદો જોવા મળે છે. ચાર ગતિના જીવો, મનુષ્ય દેવતા અને નારકીના જીવો, વળી પૃથ્વી કાયા કયા, વાયુ કયા, તેઓ કયા, વનસ્પતિ કયા, સ્થાવર જીવો, ત્રસ જીવો, છ કાયના જીવો, એકેન્દ્ર, બે ઇન્દ્ર, તે ઇન્દ્ર, ચૌર ઇન્દ્ર, પંચેન્દ્ર, એમ આપણે એક પ્રકારે, બે પ્રકાર, ત્રણ પ્રકાર, ચાર પ્રકાર, પાંચ પ્રકાર, છ પ્રકાર જીવની આપણે નવ તત્વમાં શીખ્યા. એ પ્રમાણે વેદ પ્રમાણે સ્ત્રી પુરુષ ને પુંસક, વળી એકના એક જીવમાં પણ જન્માવસ્થા, બાલ્યાવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા વગેરે પ્રકાર પણ જોવા મળે છે. આ પણ એક અપેક્ષા જ છે ને વાત. વળી નામકર્મ અનુસાર, નામકર્મના ઉદય અનુસાર કાળા ગોરા, ઊંચા નીચા વગેરે પ્રકારનું અપાર વૈવિધ્ય જગતના જીવોમાં જોવા મળે છે. જવલ્લે જ બે જીવ એક સરખા જોવા મળે, કારણ બંને ના નામકર્મ તો જુદા જુદા હો ને. મુખ્ય તેમાં મુખ્ય બે ભેદ જોવા મળે, બે ભેદ જોવા મળે છે. શું? એક કે ગામ પ્રમાણે ભૂતગ્રામમાં એટલે પ્રાણીઓના સમૂહમાં ઘણા બધા ભેદો જોવા મળે, એક જ જીવમાં પણ જન્મથી મૃત્યુ પર્યંત ઘણા
ઘણા બધા ભેદક જોવા મળે અને પછી હવે નીચે આપણને આગળ બતાવશે. જો જીવો જેમાં રહેતા હોય એ ગામ અને ભૂતેલ જીવો ભૂતેલ પ્રાણી એને ભૂત કહેવાય. એક ગાથા બી આવે છે એમાં ભૂત શબ્દ વાપર્યો છે અને એમાં એ ભૂત નો શબ્દ નો અર્થ પ્રાણી કર્યો છે, જીવ કર્યો છે. પ્રાણી નો સમૂહ ભૂતગ્રામ એટલે બે ભેદ છે ને, એ તો તમારે સંસાર જે અથવા સત્રમાં જે બે ભેદ બતાવ્યા ને, સંસાર એનો મુક્ત છે. મુક્ત જીવોની અંદર એક જ કોઈ ભેદ નહીં. હા, સંસારના જીવોનું વાસ્તવિક સ્થૂળ અવલોકન કરીએ મીઠા તો તેમાં મુખ્ય બે ભેદ જોવા મળે. હવે આ બે ભેદ ના એ જુદું થઈ જાય, એ થઈ જાય. પણ હવે આમાં થોડુંક કદાચ બીજી રીતે ના, એમ નથી, એમ નથી. એ ખરું, પણ બે કેમ બતાવે? ના, એમાં જરાક કારણ કે એક આપ્યું અને પછી બીજું આપ્યું નથી. આ રીતે તમે વિચારી શકો, અહીંયા પ્રાણીઓના સમૂહમાં કેટલા બધા ભેદો દેખાય છે. એક એટલે દરેક જુદા જુદા જીવોની વાત કરી, એક ભેદ રીતે લીધો. અને પછી શું કહે છે કે એક જ જીવમાં પણ જન્મથી મૃત્યુ પર્યંતમાં કેટલા બધા ભેદો જોવા મળે છે. આ બીજી દ્રષ્ટિ, એક દ્રષ્ટિ આ અને એક બીજી દ્રષ્ટિ, એવું કદાચ હોઈ શકે એમ. પણ એની બીજું તો સ્પષ્ટતા નથી કરી કોઈ. હા, જો અહિયાં છે ને એ
બારમી કથમ જુઓ, સર્વ આત્માથી આત્માના એકત્વનું નિરૂપણ નિશ્ચય નહીં. જેમ આત્મા જ્ઞાનાદિ પર્યાયથી અભેદ છે, એકત્વ છે, તેમ સમગ્ર વિશ્વમાં જીવો શુદ્ધ સંગ્રહ નય વડે અથવા મહાસત્તા વડે ચૈતન્ય લક્ષણે, ચૈતન્યનું લક્ષણ જો લઈએ આપણે તો અભિન્ન અને અભેદ છે. હવે શું કહે છે? પરંતુ વ્યવહારના વડે કરેલો ભેદ જ્ઞાનિત્વ કે અજ્ઞાનિત્વનો ભેદ કર્મરૂપી આવરણથી ઉત્પન્ન થયેલો આ બે ભેદ અજ્ઞાનિત્વ. એટલે મૂળમાં ટૂંકમાં તો મુક્ત સિદ્ધ અમીન સંસાર એના મુક્ત એ બે ભેદ હોવા જોઈએ. પછી ચૌદમી કથામાં અહીંયા એક જો વ્યવહારના પ્રાણીઓના જો અહીંયા આ બે ભેદ અહીંયા જો બતાવ્યા છે. વ્યવહારના પ્રાણી સમૂહના ભેદથી તથા જન્માદિકની વ્યવસ્થાથી આત્માનું પરસ્પર વિતરણ એમ પ્રાણી સમૂહના એટલે એક ગામના લોકો હોય ને, મને દાખલા આપે ને, એ ગામના લોકો તરીકે ઓળખાય છે. અને બીજો આ રીતે જન્માદિકની વ્યવસ્થાથી આત્માનું પરસ્પર ભેદ જે દેખાય છે એ આ બે જ ભેદ કીધા. સમજણ વ્યવહારના એના પ્રાણીઓના વ્યવહારના પ્રાણીઓના ઇન્દ્રિયોના આધાર પર એકેન્દ્રિયાદી સામૂહિક ભેદ ગતિથી ચાર ગતિવાળા જીવો વગેરે વગેરે એ પ્રમાણે બતાવે છે. તે પ્રમાણે એક જ જીવની બાળાદી વયની વિવિધતા માને છે, બાળકને યુવાની રીતે. અને ઉપર શું કીધું કે હવે એક ગામની અંદર રહેતા હોય તો એ ગામની અંદર બધા જીવો જે છે આમ તો બધા જતા જતા છે જીવો, પણ છતાં એક ગામના છે એટલે બધાને એક સમૂહ કર્યો, એ ભેદ કર્યો. અને પછી બીજો ભેદ કઈ રીતે કર્યો? એમાં જ બીજો ભેદ આ રીતે કર્યો કે એમાં આ જે બતાવે એ પ્રમાણે એક ઇન્દ્ર, બે ઇન્દ્ર, ચાર ઇન્દ્ર વગેરે, ઇન્દ્રિયથી ગણો, વેદથી ગણો, કાયથી ગણો વગેરે, એ બીજો બીજી રીતે ભેદ કીધું એવું અહીંયા સમજાય છે. બાકી બીજી રીતે આ બેસતું નથી કે. પછી ચૌદમી ગાથામાં વિવિધતા એટલે શું કે એક બાળ, બાળક, યુવાન, વૃદ્ધ એમ જે બાળ આદિ આદિમાં યુવાન અને વૃદ્ધ વગેરે આવી જાય એટલે બાળ આદિ ભાઈ ત્રણનું જ્ઞાન એકને થાય. આધ્યાત્મિક ગાથા છે ને એમાં એ રીતે બાળક, યુવાન અને વૃદ્ધ મૂળ તો એક જ વ્યક્તિ છે ને, પણ એને એની ભેદ કેવી રીતે કર્યો? બાળક તરીકે હોય ત્યારે બાળક તરીકે, પછી યુવાન બને, પછી વૃદ્ધ બને, એમ ત્રણ ભેદ થયા ને. એ જ એ છે તો મૂળ તો જીવ તો એક જ છે, પણ એના ભેદ આ રીતે ત્રણ થયા. ચૌદમી ગાથામાં આપણને આગળ એ જ પ્રમાણે સમજાય. ન ચૈતન્યશ્ચય યુક્તમ ભૂતગ્રામો યતો ખિલ નામ કર્મ પ્રકૃતિ જ સ્વભાવો નાત્મના પૂર્ણ. આ વિવિધપણું કર્મના ઉદયથી છે એમ બતાવે છે. તે જીવોનું વિવિધપણું નિશ્ચય નહીં વિશે યુક્ત નથી. નિશ્ચય નથી તો એ વિવિધપણું છે જ નહીં, કારણ કે સમગ્ર પ્રાણી સમૂહની ભિન્નતા નામ કર્મની પ્રકૃતિથી ઉત્પન્ન થયેલ છે. એટલે શું થયું? સંસારમાં રહેલા જીવોની એને જે જે નામ કર્મના ઉદયથી જે જે પ્રકારે એની અવસ્થા છે એ પ્રમાણે એના ભેદ પડ્યા, પણ તે અવસ્થિ કઈ આત્માનો સ્વભાવ નથી. એટલે કે આત્માની અંદર એવો ભેદ છે નહીં. ભેદ જે છે એ વ્યવહાર નથી, શરીરના ભેદને કઈ નામ કર્મનું છે ને, એટલે શરીરનો ભેદ છે. એ તો બરોબર છે, કર્મ બંધાય કેમ છે એ સવાલ નથી. અહીંયા સવાલ એ છે કે અત્યારે જે સંસારમાં જીવો છે એમાં કઈ રીતે ભેદ છે? એમાં આમાં બતાવશો માંગે કે એમાં રહેલો આત્મા તો બધો સરખો છે, ખરું? હવે આપણે એને ઊંડાણમાં જઈએ તો આત્માની અંદર પણ આ ભેદ છે, ખરું? ભવ્યત્વ, અભવ્યત્વ વગેરે વગેરે,
પણ એને અત્યારે ગમ કરી દે તમે, કારણ કે દેટ હેઝ નથિંગ ટુ ડુ, એ ભેદ ભેદ તરીકે નહીં ગણવાનું. આત્માનું ચૈતન્ય જે છે એ એક સરખું છે. કારણ તો એ ચૈતન્યને અપેક્ષાએ તમે લો તો દરેક આત્મા એક સરખો છે. તથા ભવ્ય એટલે શું? હા, પણ એ તથા ભવ્યત્વ જે છે એ તો શું છે કે તથા ભવ્યત્વનો અર્થ એ છે કે એ ભવ્ય જીવ હવે એવી યોગ્યતાને પામ્યો છે કે હવે મોક્ષ માર્ગની અંદર આગળ વધે છે, તો એ તથા ભવ્યત્વ છે. આત્માના સ્વભાવને આધારે એમ નથી ગણાતું, એમ નથી ગણાતું, પણ એ આત્માને વિશિષ્ટ ગણ્યો છે. બરો, હવે વિચાર કરો તમે કે એવો વિશિષ્ટ આત્મા પણ બે વખત નરકમાં જાય, આવતી ઉત્તરપીણીના પહેલા તીર્થંકર ત્યારે નરકમાં હોય અને આઠમા તીર્થંકર પણ નરકમાં હોય આવતી ઉત્તરપીણીના, તો ક્યાં ગયું તથા ભવ્ય તમને? એટલે આત્મા તો એ રીતે એક સરખું છે, એને કર્મ તો એ રીતે જ લાગે, પણ એનામાં રહેલું જે આત્મદળ જે છે એને એ વિશિષ્ટ પ્રકારનું ગણ્યું છે કે આ તીર્થંકર તીર્થંકર તરીકે થવાના જે આત્માઓ છે, જે જીવો છે, એ વિશિષ્ટ પ્રકારના છે એમ આપણે ગણીએ છીએ. પણ તમે ચૈતન્યની અપેક્ષાએ જો ગણો, ચૈતન્ય અપેક્ષાએ તમે તો એમ છે, પણ તમે પછી એને આ રીતે ગણો તો ઓબ્વિયસલી ધેર ઇઝ અ ડિફરન્સ. આવો જાતિ ભવ્ય જીવ છે, ક્યારે બી મોક્ષ જવાનો નથી, પણ ભવ્યની જાતિ છે તો. અને આ બાજુ અસન ભવ્ય ધારક જીવ હોય કે દુર્ભવ્ય જીવ હોય, બધાની અંદર ભવ્ય તો સરખું જ છે, બધામાં રહેલું ભવ્ય તો સરખું છે ને, પણ એ ભવ્યત્વની અંદર જાતિ ભવ્ય જીવ જે છે એટલે કે એની જાતિ ભવ્ય છે, પણ એને સંજોગો એવા છે એટલે એને હવે એ કેમ એ રીતે આ અવસ્થામાં છે, આવી અવસ્થામાં એ જાતિ ભવ્ય જીવ કેમ રહ્યો છે, એના કર્મને કારણે રહ્યો છે? નહી. હવે તમે વિચાર કરો કે અવ્યવહાર રાશિમાંથી કોઈ પણ ભવ્ય કે અભવ્ય જીવ જયારે વ્યવહાર રાશિમાં આવે છે ત્યારે કયું કારણ છે? કાળ અને ભવિતા બેતા, બરોબર. તો બીજા ત્રણ કારણો કેમ નથી લખવું પડતા? ત્યાં લગ્ન નથી પડતા, ત્યાં ક્યાં પુરુષાર્થ છે? છે જ નહી. એટલે હવે એને તો એ બસ એક પેલું નિમિત્ત પામ્યું અને એનો કાળ પાક્યો અને એનું ભવિતવ્ય એવું હતું તો વ્યવહાર રાશિમાં આવ્યો. વ્યવહાર રાશિમાંથી વ્યવહાર રાશિમાં આવે જે જીવ એને આ એક જ લાગુ પડે છે. એટલે પાંચ સંભાવ્ય કારણો દરેક વસ્તુ દરેક વખતે એક સરખા લાગુ નથી પડતા, એમ સમજો ને એમ છે. નહીં નહીં નહીં, પોતાનું નીકળવું નિયામક કારણ તો પોતાનું નીકળવું, એને સમય કાળ પાક્યો એ નિયામક કારણ છે, એની કાળ પાક્યો એના માટે એ નિયામક કારણ છે, કાળ નિયામક કારણ છે એમાં. પછી એ જીવને માટે આપણે કઈ કઈ ભવિત પિતાની પાકી તો એ નીકળ્યો, પણ ખરેખર તો કાળને કારણે કાળ બધી. હા, એ બરોબર, તર સમયની રીતે ગણો તો દરેક જીવની રીતે ગણાય છે. હા, એ સમય હતી બરોબર, પણ મૂળમાં એ જીવને માટે કાળ તાક્યો તો એની ભવિતવ્યતા પણ ત્યાં જોડાઈ ગઈ, બહાર નીકળી ગયો અવ્યવહારમાંથી વ્યવહાર હશે. આમ તો જોવા જાવ તો બધું ક્રમ પ્રયા પ્રમાણે જોવો
તો બધું ક્રમસર જ છે બધું. પણ એ આમાં શું છે કે જે વસ્તુ છદ્મસ્થ જીવના જ્ઞાન નો વિષય નથી બનતું એની અંદર આપણે માત્ર પુરુષાર્થને લગાડીએ છીએ અહીંયા વ્યવહાર રાશિમાં આવેલા જીવો માટે. અને અવ્યવહાર રાશિમાંથી વ્યવહાર રાશિમાં જે જીવ આવે છે એના માટે માત્ર આપણે કાળને મુખ્ય ગણીએ છીએ. ઉપચારી પણ એ કાળ ઉપચારી જરૂર કઈ રીતે છે? જીવ અને કર્મના અરે જીવ અને પૂતગળના પરિણામ મનમાં છે ને પર્યાય, બરોબર છે? આની પર્યાય આ તો એ જીવની પર્યાય માં એ કાળ નિર્ણય બન્યું કે નહીં? ઉપચારિત બને એટલે એટલા માટે ત્યાં મહત્વનું બન્યું. એ બીજા કોઈ કારણો છે જ નહીં ત્યાં. પાંચેય સંભાવ્ય કારણો બીજા કોઈ કારણ જ નથી ત્યાં. કયો પુરુષાર્થ છે એનું? ત્યાં કોઈ પુરુષાર્થ નથી. અને તમે વિચાર કરો મરુદેવા માતા ત્યાંથી નીકળી એકેન્દ્રિયમાં અને એકેન્દ્રિયમાંથી સીધા પંચેન્દ્રિયમાં અને એમાં તીર્થંકરના માતા તરીકે અને એ જ ભાઈ મોક્ષ છે. તો આમાં કયું તમે લગાડશો? એ બધા ખરું કર્મસત્તા તો લાગુ જ છે. કર્મસત્તા તો અવ્યવહાર રાશિમાં બી ચાલુ જ છે કેમ કે જન્મ મરણ તો છે ને ત્યાં. નિગમમાં પણ જન્મ મરણ તો છે. એક તમે શ્વાસ લઈને મૂકો ત્યાં 70-70 વખત જન્મ પણ છે. એ કઈ અપેક્ષા થાય ત્યાં? કર્મ તો ત્યાં લાગુ જ છે, કર્મ તો ચાલુ જ છે ત્યાં. હવે કયા કર્મ બાંધ ત્યાં? કયા કર્મ ના કારણો છે ત્યાં? હા, કયા કારણો? પાંચે પાંચ કારણો. મિથ્યાત્વ છે, આવી રીતે છે, પ્રમાદ છે, કષાય છે, યોગ છે. હવે તમે એમ કહ્યું છે એને ભાન નથી તો કષાય ક્યાંથી કરે? કશા માટે ભાન જોયું? આપણે બે ભાન માં તો કોણ કષાય કરીએ છીએ? બેભાન અવસ્થામાં જ કશું થાય છે. ભાન હોય તો કશાય થાય? બોલો. બરાબર. એટલે એ તો એ વ્યવસ્થા જ છે. મૂળમાં આપણે સમજવાનું એ છે કે આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણે આ તે સુધી આવ્યા છીએ. હવે એક કૂદકો મારવાનો છે, એક જ કૂદકો, વન જમ્પ એન્ડ વી આર ધેર. બોલો. એવો નિયમ કઈ નથી. વ્યવહાર છે માં આવ્યા પછી અનંતકાળ સુધી બમવું પડે એવું પૂછે છે તો એવો કઈ નિયમ નથી. તમે જયારે બી તમને મોક્ષે જવું ત્યારે તમે મોક્ષ તો ખુલ્લો જ છે. જયારે જવું ત્યારે કેવું છે? એ સામાન્ય કથન છે, સામાન્ય કથન છે. બાકી કેવું એવું કઈ છે. પાછો નિગમમાં જઈ શકે. બે ભાઈઓ ક્યાં સરખા હોય છે? બે બહેનો ક્યાં સરખી હોય? બે ભાઈ બહેન પણ ક્યાં સરખા હોય છે? એક જ મા બાપ ના પણ છતાં જુદા હોય છે ને. ચૌદમું, તે જીવોનું વિવિધપણું નિશ્ચયને વિષય યુક્ત નથી કારણ કે સમગ્ર પ્રાણી સમૂહની ભિન્નતા નામ કર્મની પ્રકૃતિથી ઉત્પન્ન થયેલ છે. તે કઈ આત્માનો સ્વભાવ નથી. વ્યવહારનયના કથન દ્વારા એક જ જીવનું વિવિધપણું નિશ્ચયને ઘટતું નથી કારણ કે સમગ્ર પ્રકારના ભેદ નામ કર્માદિ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા છે. પરંતુ કર્માદિ તો આત્માનો સ્વભાવ નથી. કર્મ એ કઈ આત્માનો સ્વભાવ નથી. એટલે કર્મથી ઉત્પન્ન થયેલી જે વિવિધતા જે છે એ આત્માનો સ્વભાવ નથી બની શકતી.
નામ કર્માદિ, નામ કર્માદિ, નામ કર્મ અને બીજા બધા કર્મ કરે ને, ગોત્ર કર્મ આવે એ બધા. પરંતુ કર્મ આદિ એ આત્માનો સ્વભાવ નથી, એ બધા કર્મો લેવાના ત્યાં, કે આત્માના સ્વરૂપથી તે ભેદ ઉત્પન્ન થયા નથી. અને કર્માદિ તો આત્માનો સ્વભાવ નથી, તેથી તે વડે આત્મામાં ભેદ ના પાડી શકાય. આત્મા તો શુદ્ધ જ છે. આપણને આત્માનો નિશ્ચય કરાવે છે ને, આત્મનિશ્ચય અધિકાર છે ને. તો હવે વ્યવહારના પ્રમાણે સંસારના જીવોમાં એક ઇન્દ્રિયપૂર્ણ, બે ઇન્દ્રિયપૂર્ણ વગેરે તથા દેવમણી સ્થિતિરેન્દ્ર તથા જન્મ મરણ બાલ્યાવસ્થા વૃદ્ધાવસ્થા વગેરેની દ્રષ્ટિએ ઘણા પ્રકારના ભેદો જોવા મળે છે. કોઈ પણ સમયે જગતના ભૂતગ્રામમાં એટલે પ્રાણી સમૂહમાં આ ભેદો જોવા મળે છે. સમજાણો પ્રાણી સમૂહ મેં પેલા થોડું જયારે જોયું હતું ને તમને, એટલે ગોતવા બે ભેદનું આવ્યું ને, વળી અનંતકાળની દ્રષ્ટિએ એકનો એક આત્મા પ્રત્યેક જન્મે નવા નવા રૂપ ધારણ કરતો ભમે છે. પરંતુ વ્યવહારને માનેલા આ બધા ભેદો નિશ્ચયને એને માન્ય નથી. તે કહે છે કે સંસારમાં જીવોમાં જે વૈવિધ્ય દેખાય છે તે નામ કર્મને કારણે છે. બરાબર, આપણું શરીરનું આખો બંધારણ જે છે મોટા ભાગે નામ કર્મ, એ આત્માને કારણે નથી, એ આત્માનો સ્વભાવ નથી. કહેવા શું માંગે છે? બધા આત્મા આત્મ સ્વરૂપે એક સરખા જ છે. આત્મામાં કોઈ ભેદ પડી શકે તેમ નથી. તે સ્વભાવથી જ શુદ્ધ છે. આટલું કહેવા માંગે છે. આપણે ભેદ પાડી છે, આપણને ભેદ દેખાય છે કર્મના અધીન જે ભેદ છે, તો દ્રષ્ટિ ક્યાં કરવી એ આપણું બતાવ્યા છે. હા, નામ કર્મને કારણે પર્યાય છે ને, તો આ દેહ ની પર્યાય છે ને બધી નામ કર્મને કારણે. પછી આગળ કે છે, ઇવન જન્મ વગેરે પણ શું કે છે, જન્માધિકોપી નિયત પરિણામો એ કર્મ નામ નચ કર્મ કૃતો ભેદ સ્યાદાત્મન્ય વિકારિણી. જન્મ વગેરેના ભેદ નિશ્ચયથી તો કર્મનું જ પરિણામ તથા કર્મકૃત ભેદ અવિકારી આત્માને પણ હોતા નથી. એટલે જે એમ કીધું ને, જન્મ વગેરે ભેદ પણ નિશ્ચય તો કર્મનું જ પરિણામ છે ને. જન્મ જ્યાં જન્મ થાય છે જીવનો, એ પણ કર્મને કારણે થાય છે ને, એ કર્મથી જ છે. અને કર્મ વડે કરેલો ભેદ અધિકારી આત્માને વિશે હોતો નથી, કે એ કર્મનો જે અધિકારી આત્મા જે છે, આત્માની અંદર જે કર્મ છે એને કારણે થાય છે ભેદ, પણ આત્માને પોતાને એ ભેદનો કઈ અસર નથી. વળી જન્મ મરણાદી જ્ઞાની અજ્ઞાની સુખી દુઃખી વગેરે એક આત્માના અનેક ભેદ યુક્ત નથી. આત્માના હું એ છે ને, મને કર્મ નિમિત્ત, કર્મ ઈચ્છા છે કે કર્મ નિમિત્ત થાય છે, સરખું જ ને, કર્મથી જ થાય છે ને. એ તો આ બધી જે વ્યવસ્થા છે સંસારની અંદર, બધી જે તમને દેખાય છે બધું કર્મથી જ છે ને. ના, અગાથી કર્મનો ભેદ છે ને બધા, નામ કર્મ કોણ છે? હા, આઠે આઠ કર્મો લેવાના, પણ મૂળમાં તો અગાથી લેવાના. હા, મૂળમાં અગાથી નામ કર્મ ગોત્ર કર્મ વગેરેથી ભેદ પડે છે ને. કેમ કે જન્માદિ પણ આયુષ્ય કર્માદિના પરિણામ એટલે એના વિભાગ છે. બરોબર ને, જન્મ પણ ક્યારે હોય? આયુષ્ય કર્મને અધીન છે ને. તેવો કર્મથી ઉત્પન્ન થયેલો ભેદ અવિકારી આત્માને વિશે છે નહીં. એટલે ટૂંકમાં આત્માનું પોતાનું નિશ્ચિત સ્વરૂપ બતાવવા માંગે છે અહીંયા. ખ્યાલ આવે છે આમાંથી મૂળમાં? આમ તો આપણને ખ્યાલ છે એનો, પણ એક થોડુંક આમ જરા જો.
imagine kya aata tha ungma da me vach janmadi kopi nita parinam hoi karmanam nach karma krudo bhed sadatmani abhikarani જીવોના જન્મ જીવન મરણની ઘટના સંસારમાં પ્રતિક્ષણ ચાલ્યા જ કરે છે. જન્મ મરણની ઘટના વસ્તુતઃ આયુષ્ય નામના કર્મ પ્રમાણે થાય છે, બરાબર? એ બધા ખબર છે. તેવી રીતે અન્ય કર્મોને કારણે સંસારમાં વિવિધતા દેખાય છે. એમાં નામ કર્મ મુખ્ય, સૌથી વધારે પ્રકૃતિ નામ કર્મની, 103 પ્રકૃતિ. પરંતુ કર્મને કારણે જણાતા આ બધા ભેદો તે આત્માના નથી એમ બતાવવા માંગે છે. આત્માની અંદર કોઈ ભેદ નથી, આત્મા અભેદ છે, કોઈ નથી. બધા જ આત્મા ચૈતન્ય અપેક્ષાએ એક સરખા છે. જે ભેદ દેખાય છે એ બધા કર્મકૃત છે. શું કહે છે? ભાવ કરીને આવા કર્મ ઉત્પન્ન કરી અને આવા ભેદ એનામાં પડે છે, બરાબર ને? ખરું, પણ આત્મામાં ભેદ નથી એમ. ભેદ કરે ભલે આત્મા જ કરે, કારણ કે કર્તૃત્વ તો આત્માનું છે ને, તો કરે તો હોય, પણ ભેદ આત્મામાં નથી. એ મને તમારી વાત સાચી, અહીં જરા લગાવ્યો તો વધારે સારું પડે. હું ધારું તો પડે, ચાલો. હા, કારણ કે આમ ખસી જાય છે અને એટલે પછી અવાજ જયારે છેરાઈ જાય છે. એક એક ટેપ મારો મને લાગે છે. મૂળમાં શું છે કે કર્મને કારણે જે વિવિધતા દેખાય છે અથવા જે વિવિધતા સંસારમાં દેખાય છે એ વિવિધતા બધી કર્મને કારણે છે. આત્મામાં કોઈ વિવિધતા નથી, બધાના ચૈતન્ય સ્વભાવથી એકરૂપ છે આત્મા. એ જ બતાવું છે આપણે. દ્રષ્ટિના વિચારે ઠીક છે, એટલે આપણે સિમ્પલ ભાષામાં સમજવું, સરળ ભાષામાં તો આત્મામાં ચૈતન્ય બધા જ આત્માનો એક સરખું છે, ખરું? એક સરખું. પછી એમાં તમે આના લઈ આવો કે જાતિ ભવ્ય છે ને અભવ્ય છે ને અભવ્ય છે, એમાં રહેલું ચૈતન્યમાં આપણું જોઈએ છે. જાતિ ભવ્ય કે અભવ્ય કે ભવ્ય જીવ, દુર્ભવ્ય કે આસન, આ તો બધા એની મોક્ષની અપેક્ષાની વાત છે. ત્યાં સમજાણો મોક્ષની અપેક્ષાએ આ બધા ભેદ પડ્યા, બાકી ચૈતન્યની અપેક્ષાએ કોઈ ભેદ નથી એમાં આત્મામાં. અચ્છા, બીજું, હવે જે ભેદ દેખાય છે એ બધા કર્મજનિત છે, કર્મકૃત છે. એમાં મુખ્યત્વે નામ કર્મ, પછી આયુષ્ય કર્મ, બધા જન્મ કારણ ભેદ પડે છે માટે, પછી જ્ઞાનારૂઢ કર્મના કારણે જ્ઞાની અથવા જ્ઞાની ગણાય, એ બધા ભેદ પડે. પણ બધા ભેદો જે દેખાય છે એ સર્વ પ્રકારના ભેદો કર્મને કારણે છે. પોતાના આત્માની અંદર એવા કોઈ ભેદ છે નહીં. જેવા કર્મ દૂર થાય છે 14મા ગુણ સ્થાનકની અંદર બધા, તો બધા સિદ્ધમાં રહેલા આત્માઓ એક સરખા ચૈતન્યમય છે. હવે ત્યાં તમે પ્રશ્ન કરો ને કે છેલ્લું જે દેહ હતું એના બે તૃતીયાંશ ત્યાં છે, ભેદ પડ્યો ને?
તે અવગાહનામાં વિભ્રમ, એ ચૈતન્યને જે આકાર હતો એની અવગાહનામાં અવગાહનામાં ભેદ પડ્યો ને એવો. એ ભેદ થોડો અપેક્ષા છે, બાકી અંદર રહેલું જે ચૈતન્ય, અંદર રહેલું જે આનંદ, અંદર રહેલું જે જ્ઞાન, અંદર રહેલા જે ગુણો, બધા એક સરખા છે, કોઈ ભેદ નથી. બરાબર, હા ના સમજાય તો બરોબર છે ને, હવે સમજાય છે ને, હવે નમો ના કરો એમ ને, થાકી જવાય છે મને, હું થાકી ગયો. તમે આત્મા, પ્રશ્ન એ છે કે બે આત્મા તમે મોક્ષમાં ગયેલા સિદ્ધ અવસ્થામાં બેને જુઓ તો એક સરખા લાગે ને, મિરર કોપી ના, તમે જોઈ જ ના શકો ને, અરૂપી છે ને, અને એ લોકોને કઈ જોવાની પડી નથી, તો વાત થઈ પૂરી. આપણને પડી છે, આપણે જોઈ શકતા નથી. હા, ચૈતન્ય સ્વરૂપે એક જ છે, ભેદ છે જ ને કઈ, ના નથી ભેદ છે, એની તો કમ્પેરિઝન ભેદ છે જ નહીં કહું છું એમ. હવે ગમે તમે કઈ ભેદ લઈ આવવો છે તો શું કરવું, હા સર્વ જીવ છે સિદ્ધ, પણ અન્ય કર્મોને કારણે સંસારમાં વિવિધતા દેખાય છે. મૂળમાં આપણને વિવિધતા તરફ દ્રષ્ટિ ત્યાંથી પાછી હટાવી અને ચૈતન્ય તરફ દ્રષ્ટિ કરવાની છે મૂળમાં, પરંતુ કર્મને કારણે જણાતા આ બધા ભેદોથી આત્મા નથી. શુદ્ધ નિશ્ચયને પ્રમાણે આત્મા તો નિર્વિકાર છે, આત્માનો સ્વભાવ ત્રિકાળી ધ્રુવ છે, તે સચ્ચિદાનંદ સ્વરૂપ છે. સત ચિત્ત અને આનંદ, સત એટલે અસ્તિત્વ, ચિત્ત એટલે જ્ઞાન, આનંદ એટલે આનંદ. કર્મની સાથે આત્માની અભિન્નતા નથી. સંયોગી સંબંધ છે, કર્મ આત્મામાં વિકાર કરાવી શકે નહીં, આ અગત્યનું છે. કર્મ આત્મામાં વિકાર કરાવી શકે નહીં એટલે શુદ્ધ નિશ્ચયને થી આત્મા એક છે, વિશુદ્ધ છે, અવિકારી છે. પણ અજ્ઞાન વર્ષ અને અનાદિના મોહના આવેશને કારણે જીવ પોતે વિકાર કરે છે અથવા વિકારી બને છે. વૈભાવિક સ્વરૂપે જીવ વિકારી બને છે, સ્વભાવથી જીવ વિકારી નથી, અવિકારી છે, વિશુદ્ધ છે. હવે 16મી ગાથા બોલું છું. આરોપ્ય કેવલમ કર્મ કૃતમ વિકૃતિ માત્મની ભ્રમંતિ ભ્રષ્ટ વિજ્ઞાન ભીમે સંસાર સાગરે. હા, 16મી ગાથા કેવળ કર્મે કરેલા વિકારને આત્મા વિશે આરોપણ કરીને જ્ઞાનથી ભ્રષ્ટ થયેલા જીવો ભયંકર સંસારરૂપી સાગરને વિશે ભ્રમણ કરે છે. હવે તમને સંસારના પરિભ્રમણનું કારણ સમજાણો, શું કીધું, હા શું કે છે, કેવળ કર્મે કરેલા વિકારને આત્મા વિશે આરોપણ કરીને વિકાર ઉત્પન્ન થયો છે કર્મને કારણે, અને એને આપણે એમ કહીએ કે આત્મામાં ઉત્પન્ન થયો આ વિકાર, માટે આત્મા દૂષિત થયો, તો એવા જ્ઞાનથી ભ્રષ્ટ થયેલા જીવો ભયંકર સંસારરૂપી સાગરને વિશે ભ્રમણ કરે છે. એટલે શું કે કેવળ કર્મે ઉત્પન્ન કરેલા સ્વરૂપના વિપરીત વિકારનું આત્માને વિશે આરોપણ કરીને. એટલે શું કે તમે જે અન્ય જીવોને જુઓ છો એ, અને એમાં જે વિકારીપણું જુઓ છો, વિભાવપણું જુઓ છો, એનામાં જે દોષ જુઓ છો, એ જે દ્રષ્ટિ જે છે એ શું છે, એ કહે છે
તમે જયારે જ્ઞાનથી ભ્રષ્ટ થાવ, તમે જયારે સાચું જ્ઞાન તમને પ્રાપ્ત ન હોય ત્યારે તમે આ દ્રષ્ટિથી તમે જીવન જુઓ. પણ સાચું જ્ઞાન તમને થાય અને તમને ખ્યાલ આવે કે આત્મા ચૈતન્યથી તો એક સરખો છે, સર્વ જીવ છે સિદ્ધ સમ, એવું જ છે. પણ આ જે વિવિધતા દેખાય છે એ કર્મકૃત છે. એટલે મેં એક સિમ્પલ દાખલો સાહેબજી ઘણી વખત આપતા હોય છે કે કોઈને તાવ આવ્યો હોય બરોબર, તો તાવ ખરાબ છે, જીવ ખરાબ બને છે, એ વ્યક્તિ ખરાબ છે. નહીં તો ડોક્ટર પાસે જે કોઈ જાય એને મારે મારી કાઢી મૂકે, રોગ લઈને જાય તો કાઢી મૂકે ને, કારણ કે રોગ ખરાબ છે કે જે વ્યક્તિ ખરાબ થઈ ગયો. રોગ ખરાબ છે ને તો તમે રોગને કાઢો ને કે વ્યક્તિને કાઢો, રોગને કાઢો. એમ કર્મથી વિકારી બનેલો એવો જીવ આપણને જયારે જણાય છે ત્યારે તમે એ જીવને ખરાબ માનો છો ને, તમે જીવને ખરાબ કહો છો ને, હે ને? તો એ જો અહીંયા એ જીવ, જે જીવ આ રીતે માને છે એ સાચા જ્ઞાનથી ભ્રષ્ટ થયેલો છે અને એ સંસારમાં પરિભ્રમણ કરશે. હવે ખબર પડી સંસારના પરિભ્રમણનું કારણ? પોતાના માટે તો એ, કારણ કે આમાં તો શું થાય છે કે પોતાના પોતાને તો પોતે કેવો માને છે સર્વગુણ સંપન્ન, કેમ તમે જો તમે જેમ આપણામાં પણ જયારે માની લે, ચાલો બે માણો, આપણામાં પણ જયારે કોઈ પણ કોઈ દોષ કે વિકાર કે વિભાવ, તો એ રીતે આપણે પણ સ્વીકારવાનું છે કે આ પણ એક કર્મજનિત છે અને જો હું પ્રયત્ન કરું તો એને બધું દૂર કરી શકું એમ છું. અને હું એવો નથી, હું તો જો આપણને મેલું કપડું હોય ને અને એનું મૂળ એ કપડું કેવું હતું એ જો તમને ખબર હોય તો તમે એ મેલને કાઢવાનો પ્રયત્ન કરો અને મૂળ એની જે સફેદ આવી છે એને પ્રાપ્ત કરવા પડશે. પણ તમને ખબર જ ના હોય કે આ મૂળમાં આવું સફેદ સ્વચ્છ કપડું છે, તો તમે એ મેલા કપડાને મેલું જેમ છે તેમ જ સ્વીકારો જો, તો સ્વચ્છ કરવાનો પ્રયત્ન ના કરો તમે. એમ તમે તમારા પોતાના સ્વરૂપને પણ આવો, હું પણ અવિકારી સ્વભાવથી શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપ એવો છું એવું જો તમે ના સ્વીકારો તો તમે એવો બનવાનો પ્રયત્ન કેમ કરશો, કેવી રીતે કરશો? હવે એની વસ્તુને પછી આપણે અન્યમાં લગાવવાની છે કે અન્યનો અન્ય પણ આવો જ સ્વચ્છ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ સચ્ચિદાનંદ રૂપ જીવ છે, આત્મા છે. એને આ તો માત્ર કર્મથી લપરાયેલો થયો છે, મેલો થયો છે. જેવો એનું કર્મનું પટલ ખસી જશે વળી પછી એનામાં શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ પ્રગટ થશે. એવી દ્રષ્ટિ આપણને કરાવી. એ દ્રષ્ટિ ન જે હોય, જેને નથી એ જ્ઞાન આવા જ્ઞાનથી ભ્રષ્ટ થયેલો કીધો અને એ સંસારમાં પરિભ્રમણ કરે છે. કારણ કે કશાય થવાના માટે હે આ માન્યતા જ સમ્યક છે. હા, જીવ મૈત્રી. પણ એટલા માટે સાહેબજી આ દાખલો આપે છે કે કોઈને તાવ આવ્યો હોય તો તાવ ખરાબ છે, વ્યક્તિ ખરાબ થઈ ગયો તો જે કર્મના ઉદયથી કદાચ કોઈ વ્યક્તિ દોષ કરે છે તો એ વ્યક્તિ ખરાબ થઈ ગઈ. આપણે પછી સાહેબ દાખલા જર્યાની કોલમાં ચીમણ ગયો હતો તો બહાર નીકળ્યો તો કાળો ભંટ બરોબર. હવે જે ચીમણને ઓળખે છે તો ખબર છે ને કે આ ગોરો છે, અત્યારે કાળો દેખાય છે. આપણે નળ નીચે બેસે તો વળી એની જો રજ કોઈ રજ દૂર થશે તો પાછો એનો ગોરો જે છે દેખાશે. એમ સ્વીકારાય છે આપણાથી? કોઈ જીવને આપણે જોઈએ અને એનામાં આપણને જરા થોડીક તકલીફ લાગે તો આપણને કેટલી બધી તકલીફ થઈ જાય, હે થાય છે કે નહીં? એ જ વાત કરે છે કે તમે એમ વિચારો તમે
કે આ કર્મજનિત છે એની અવસ્થા, અને જેવું કર્મ દૂર થશે તો તે શુદ્ધ શુદ્ધ સિદ્ધ સ્વરૂપ છે. બોલો, એવું વિચારી શકાય? વિચારી શકાય પણ નથી વિચારતા આપણે, એમ જ છે. દ્રવ્ય તરફ કરો તમે, પર્યાય તરફ ના કરો. અત્યારેની પર્યાય આવી છે, અત્યારની પર્યાય મળીને છે, પણ એ તો કર્મજનિત છે તો કર્મ દૂર થાય છે કે ને? કર્મ તો ટેમ્પરરી છે ને, તો ટેમ્પરરી વસ્તુ જે છે એ અને પરમનન્ટ છે, તો તમારી દ્રષ્ટિ ક્યાં કરવી છે એ દ્રષ્ટિને આપણે બદલાવે છે. પણ નથી રહેતી ને આ જાગૃતિ, રહેતી જ નથી. જેવા કોઈની અંદર કંઈક જોયે તો આમ તરત ગાળાગાળી શરૂ થઈ જાય, પણ આપણને ખબર પડે કે આ તો શુદ્ધ સ્વરૂપ છે, તેને એવું પરમાત્મા સ્વરૂપ છે. હા, એમ નહી, તમે બીજાનો વિચાર એટલા માટે કરવાનો ત્યાં કે છે, ત્યાં તમને કે તમે બીજાને માં જયારે કઈક એને તમે દોષ જોવો છો તો એને તમે દોષી કયો છો, દોષિત કયો છો રાધે. એમ નહી પણ, અરે પણ, અરે પણ જે જે જેનામાં દોષ દેખાય છે બરોબર, એને તમે તરત જ એને છાપ અને લેબલ મારી દીધું, એ યારો એવું જ છે. ના બોલો નહીં, પણ તમે એને એવું છે એમ કેમ કહો છો? હા, ટેમ્પરરી છે, એને તાવ આવ્યો છે એટલે ડોક્ટર પાસે આવ્યો છે. તો તાવ ખરાબ છે કે ભક્તિ ખરાબ છે? તાવ ખરાબ છે ને, એના માટે તમે પ્રયત્ન કરો ને તાવને દૂર કરવા માટે. તો વ્યક્તિમાં દોષ છે, દોષ દોષ દૂર કરવાનો પ્રયત્ન કરો ને. અરે પણ આખી જિંદગી તો કર્યું તમે, હવે અત્યારે ડાયા થઈ ગયા. રહેવાનું છે સંસારમાં. તમે છો, તમે જયારે સિદ્ધ થાવ ત્યારે વાત બરોબર છે, તમે જયારે બધાને જોશો ત્યારે તમને ક્યાં દોષ નહીં દેખાય. પણ સંસારમાં તમે છો ત્યારે તમે કેમ જીવમાં તમે દોષ જોવો છો? એનામાં રહેલા અનંત ગુણોને કેમ નથી જોતા? તમને ના દેખાય, તમે ના જોયો તો બહુ સારી વાત છે, રૂડો જીવ છે. રૂડા જેવો એમ જ માને, બાકી તો આપણે જીવ સંસારમાં જીવો આવું કરે છે, માટે સામાન્ય રીતે જીવો કરે, પ્રભુ તો જીવ ના કરે, લોકો માને છે, સામાન્ય જેવો માને છે. આ પ્રમાણે એટલે લખ્યું ને, જ્ઞાન થી ભ્રષ્ટ થયેલા જેવો, પછી ભયંકર સંસાર રૂપી પરિભ્રમણ ને પામે છે. રાઈટ, એટલે ટૂંકમાં આપણે બને છે ને, ધારો કોઈ ગુસ્સો કર્યો આપણા પર, તો આપણને તરત એમ થાય છે કે આ તો માણસ નકામો છે, ક્રોધી છે, એની સાથે આપણે વાત બી નહીં કરવી જોઈએ, એમ થાય ને. પણ પછી આપણને એમ થાય છે કે તો ક્રોધ તો એનો કર્મજનિત છે, વિચારો, દુઃખી જીવ છે, પોતે દુઃખી છે, કર્મ બાંધે છે, ભગવાન એને સદબુદ્ધિ આપે. કઈ સારું છે.
કેવળ કર્મે ઉત્પન્ન કરેલા સ્વરૂપના વિપરીત વિકારનું આત્માને વિશે આરોપણ કરીને આત્માને તેવા પ્રકારનો માનીને ભ્રષ્ટ જ્ઞાનવાળા પ્રાણીઓ સંસારરૂપી સમુદ્રમાં ભ્રમણ કરે છે. બરોબર ને? હવે આ નિશ્ચયને એની વાત છે. અર્થાત કર્મ અને આત્મા બંને ભિન્ન છે. કર્મના પૂર્વ કર્મરૂપે પરિણમે છે. ત્યારે એક ક્ષેત્રે રહેલા કર્મ અને આત્માના સંયોગિક સંબંધનો અજ્ઞાની જીવ વ્યવહાર ના તે કર્મનો આત્મા પર આરોપ કરે છે કે આત્મા કર્મથી બંધાયેલો છે. તે જેવો આત્માના સાચા સ્વરૂપના જ્ઞાનથી પરિભ્રમણ કરે છે. સમજાણું ને? હે હે સમજાણું? શું ના સમજાણું? જો માની લો કે કર્મના ઉદયથી કોઈ ક્રોધ કર્યો તો એને તમે ક્રોધી કહેશો? ના ના, હું પૂછું છું, એને આપણે ક્રોધી કહીએ? બરોબર, અમે પૂછતા નથી, કહું એને આપણે ક્રોધી કહીએ. બરોબર, હવે ક્રોધી એ આત્મા પોતે ચૈતન્ય સ્વરૂપી સિદ્ધ સ્વરૂપી શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન એવો આત્મા ક્રોધી છે નથી. કર્મજનિત અવસ્થા છે. બરોબર, તો કર્મજનિત અવસ્થા કર્મ દૂર થશે તો વળી પાછું એને શુદ્ધ સ્વરૂપ પ્રગટ થશે. તો આપણે કઈ રીતે જોવો છે? એમ તો વ્યવહાર નહીંથી ક્રોધિ અત્યારે દેખાય છે, પણ નિશ્ચયથી તો કેવો છે? શુદ્ધ સ્વરૂપી છે એમ. બરોબર, પણ આપણે જો એ રીતે જોઈએ એને, આપણે એને ક્રોધી તરીકે જોઈએ અને ક્રોધી તરીકે એને તિરસ્કાર કરીએ આપણે, તો આપણે પરિભ્રમણ કરીએ સંસારની અંદર એમ આપણને કહે છે. પછી સત્તરમી ગાથામાં, સત્તરમી ગાથા આ પ્રશ્ન છે કે આ દશા સમ્ય દર્શન, આ દશા શરૂ થાય તો સમ્ય દર્શન મળે, સમ્ય દર્શન થાય એમ નહી? સમ્ય દર્શન પહેલા વિચારણા કરવી પડે તો સમ્ય દર્શન થાય થાય જ નહીં. સમ્ય દર્શન પ્રી રિક્વિઝિટ છે. સર્વાત્મમાં સમદ્રષ્ટિ દો, આ વચનને હૃદયે ધરો. લખો, શાબાશ, તારે ગમે તેમ કરીને મને કેવડો કર્યું. સમય દર્શન પહેલા એને પ્રયત્ન કરવો પડે, સાચી છે. અને સમય દર્શન પછી એને સહજ બની જાય. બરોબર વાત. પણ આમાં શું છે, ક્ષણિક છે. એટલે ત્યાં શું કહે છે કે અવલિકા પ્રમાણે કર્મનો ઉદય હોય છે. તો અવલિકા પ્રમાણે એક કર્મ ગોઠવાયેલો હોય અને એ ઉદયમાં આવ્યું, તેને ક્રોધ કર્યો. હવે એ ક્રોધને તમે જોયો, અવલિકા પ્રમાણનું પ્રમાણ છે, એનું પછી તો કરી જવાનું, હવે પૂરું થઈ જવાનું એનો સમય. અને તમે એને પછી ઘણા વખત સુધી ગૂંઠ્યા કરો તો શું બને? આપણામાં આવી જવાનું છે. તમે ત્યાં ત્યાં પૂરું કરી દો તો પૂરું થઈ ગયું. ત્યાં આપણને કઈ લાગે ને વળગે એમ. આગળના સુખમાં બતાવ્યા પ્રમાણે વ્યવહારમાં ઇન્દ્રિયો, ગતિ, નામ કર્મ તથા અન્ય કર્મોને કારણે જીવોના ભેદો જણાય છે. વ્યવહારના આ બધા ભેદોને માટે કારણરૂપે આત્મામાં થતી કર્મકૃત વિકૃતિને માને છે. વ્યવહારને શેનાથી થયો? વ્યવહારમાં કર્મથી થયું છે. પરંતુ નિશ્ચયને કહે છે કે કર્મકૃત વિકૃતિનું આત્મામાં આરોપણ કરવાનું યથાર્થ નથી. આ બરોબર નથી, એવું નહીં કરવું જોઈએ.
આત્મા તો વિશુદ્ધ જ છે, નિશ્ચય નથી. એટલે પુણ્યના ઉદય ભૌતિક સુખ સંપત્તિથી આત્માને આનંદ થાય છે અને પાપના ઉદય આત્માને વેદના કે દુઃખ થાય છે એમ માનવું તે પણ યોગ્ય નથી. આ બધા કર્મકૃત વિકારો છે. આત્માનો સ્વભાવ તો ત્રિકાળ જ્ઞાન આનંદમય છે, પરંતુ અજ્ઞાનને કારણે, ભ્રષ્ટ જ્ઞાનને કારણે કર્મકૃત વિકૃતિનો આરોપ પણ આત્મામાં થાય છે. બધો દોષ કર્મ એમાંથી નાખી દે આત્મવિશુદ્ધિ માટે પુરુષાર્થ ન કરનારા આવા અજ્ઞાનીઓ ભયંકર સંસારમાં ભમ્યા કરે છે. એટલે અમે શું કહેવા માંગે છે કે તમે જો આત્માના ત્રિકાળ સ્વભાવને જો ઓળખો તો તમને ખબર પડે કે જે કઈ અત્યારે આ વિપરીતતા દેખાય છે એ બધી કર્મને કારણે છે. પણ આ કર્મનું આરોપણ તમે એમાં આત્મામાં કરી એ આત્માને જ તમે વિકારી કહી દીધો એ બરોબર નથી. એમ સત્તરમી વાત બોલું છું, હવે બે મિનિટ છે. ઉપાધિ ભેદજમ ભેદમ વેત્યજ્ઞ સ્ફટિકે યથા તથા કર્મકૃતમ ભેદમાત્મને વિમન્યતે. જેમ અજ્ઞાની માણસ ઉપાધિના ભેદથી, અહીંયા મૂર્ખ કીધું છે, જેમ મૂર્ખ માણસ ઉપાધિના ભેદથી ઉત્પન્ન થયેલા ભેદને સ્ફટિકને વિશે ભેદરૂપ જાણે છે, તેમ તે કર્મે કરેલા ભેદને આત્માને વિશે માને છે. સ્ફટિકનો સ્વધર્મ સ્વચ્છ સફેદ છે, પરંતુ તેની પાસે પડેલા લાલ લીલા રંગના પુષ્પોને કારણે સ્ફટિકમાં લાલાશ લીલાશ જણાય છે. અજ્ઞાની તેના ભેદને નહીં જાણતો સ્ફટિકને જ લીલા લીલા માને છે. બરોબર, સ્પષ્ટ કર્યું. તે જ પ્રમાણે નિશ્ચયથી સ્વરૂપને નહીં જાણતો અજ્ઞાની પણ કર્મે કરેલા ભેદને જાણે છે. અને નરક નારક જ્ઞાની અજ્ઞાની રાજા રંગ વગેરે ભેદ પાડે તે પ્રમાણે તે વર્તે છે, વિકલ્પ પેદા કરે છે. કર્મની ભિન્નતા ભલે હો પણ ચૈતન્ય લક્ષણ વાળા આત્મામાં ભિન્નતા નથી. મૂળમાં આ વસ્તુ સમજાવી કે જે ભેદ દેખાય છે કર્મકૃત છે, તો એના તરફ દ્રષ્ટિ ન કરવી અને માત્ર આત્માના પોતાના મૂળ સ્વરૂપ જે શુદ્ધ સ્વરૂપ છે. હા બસ હવે બરોબર છે. આમાં વાંચેલું છું બ્રાઉન બુકમાં. જેમ અજ્ઞાની માણસ ઉપાધિના ભેદથી ઉત્પન્ન થયેલા ભેદને સ્ફટિક વિશે જાણે છે, તેમ કર્મકૃત ભેદને આત્માને વિશે માને છે. એટલે એનો વિસ્તાર કરે. સંસારમાં જીવોનું અપાર વૈવિધ્ય જોવા મળે છે. દેવગતિ નરગતિના જીવો નજરે જોવા મળતા નથી, પણ જે નજરે જોવા મળે છે તે તિરંજ ગતિના જીવોમાં, એકેન્દ્રથી માંડીને પંચેન્દ્ર સુધીના જીવોમાં, ફળ ફૂલ માખી મચ્છર કૂતરા બિલાડા વાઘ સિંહ હાથી ઘોડા વગેરે કેટકેટલા ભેદો છે. અને વળી મનુષ્યમાં પણ કાળા ગોરા ઊંચા નીચા બાળક વૃદ્ધ ડાયા ગાંડા વગેરે પણ ભેદો કેટલા બધા છે. પરંતુ આ બધા ભેદો ફક્ત બાહ્ય દ્રષ્ટિએ છે. ટૂંકમાં કહેવાનું છે, વસ્તુતઃ એ ભેદો કર્મને કારણે જ છે, પરંતુ એ બધા જીવોમાં રહેલો વિશુદ્ધ આત્મા તો એક સરખો જ છે, ચૈતન્ય સ્વરૂપ શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન. આ કર્મકૃત ભેદને અજ્ઞાની લોકો આત્માના ભેદ તરીકે જોવે છે. આ આત્મા આવો છે, આ આત્મા ક્રોધી છે, આ આત્મા માયાવી છે, આ આત્મા પણ આત્મા નથી. એની શુદ્ધ ચેતના તો સ્ફટિક જેવી છે, પણ હકીકતમાં તેમ નથી. અહીં ઉદાહરણ આપવામાં આવ્યું છે કે સ્ફટિકનો સ્વચ્છ પારદર્શક પથ્થર હોય, પરંતુ તેની પાસે લાલ લીલા પીળા રંગના ફૂલો અથવા એવા અન્ય રંગ કોઈ રંગીન પદાર્થો મૂકવામાં આવ્યા હોય તો રંગ પ્રમાણે સ્ફટિકને રંગ માની લે, પરંતુ પાસેનો રંગીન પદાર્થ ખસેડીને સ્ફટિક હાથમાં આપવામાં આવે તો એને ખાતરી થાય કે સ્ફટિક રંગીન નથી પણ નિર્મળ છે, સફેદ છે. તેવી રીતે જેઓની પાસે વિશુદ્ધ આત્માને જોવાની તત્વદ્રષ્ટિ ન હોય તેઓને તો સંસારના જીવો જુદા જુદા ભાસવાના, વસ્તુત તે અજ્ઞાન છે. બરોબર, સત્તરમી ગાથા પૂરી કરી, બ્રાઉન બુકમાં પણ પૂરી કરી, પૂરી કરી. મને યાદ નથી ને તને તમારે તમારે
ભાઈ મને યાદ નથી રહેતું એટલે તમે મને યાદ કરાવો તો તમારો ઉપકાર માનું છું. સારું છે કારણ કે મને બહુ યાદ ના રહે. ચાલો સર્વ મંગલ માંગલ્ય સર્વ કલ્યાણ કરણ પ્રધાનામ સર્વ ધર્માણામ જૈનમ જયતિ સહસ્ર સદગુરુ દેવ કી જય મહાવીર સ્વામી ભગવાન કી જય જય જિનેન્દ્ર.